નમસ્તે મિત્રો, રેખા અને ખૂણાઓના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। આજે આપણે સમાંતર રેખા અને છેદિકાના કેટલાક ગુણધર્મો પર ચર્ચા કરીશું। આપણે જાણીએ છીએ કે જ્યારે છેદિકા બે રેખાઓને છેદે છે ત્યારે વિવિધ પ્રકારના ખૂણાઓની જોડ બને છે। જેવી રીતે આ અનુકોણની જોડ છે અને આ અંતઃયુગ્મ કોણની જોડ છે। આ ખૂણાને બહિર્યુગ્મ કોણ કહીએ છીએ અને આને અંતઃયુગ્મ કોણ કહીએ છીએ અને છેદિકાની એક તરફના અંતઃકોણની જોડીઓને આપણે અનુક્રમિક અંતઃખૂણા અથવા પછી સંબંધિત કોણ કહે છે અને ક્યારેક ક્યારેક આને આપણે સહઆંતરિક ખૂણા પણ કહીએ છીએ। મિત્રો, જો આ બંને રેખાઓ સમાંતર હોય એટલે કે એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો આપણે આ ખૂણાઓ વચ્ચે કોઈ સંબંધ બતાવી શકીએ છીએ? ચાલો આપણે બે રેખા P અને Q દોરીએ જે એકબીજાને સમાંતર છે અને છેદિકા N જે તેમને બિંદુ A અને B માં છેદે છે। હવે આપણે કોણમાપકની મદદથી અનુકોણની જોડ એટલે કે જોડનું માપ લઈશું। અહીં તમે જોઈ શકો છો કે ખૂણો 1 એ ખૂણા 5 ને સમાન છે, ખૂણો 2 એ ખૂણા 6 ના સમાન છે, ખૂણો 4 ખૂણા 8 ના સમાન છે અને ખૂણો 3 એ ખૂણા 7 ના સમાન છે। તેથી હવે આપણે આ કહી શકીએ છીએ કે જો એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે છે તો અનુકોણની પ્રત્યેક જોડ સમાન હોય છે। આને જ આપણે અનુકોણની પૂર્વધારણા કહીએ છીએ। જો એક છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે કે અનુકોણની એક જોડ સમાન હોય તો બંને રેખાઓ સમાંતર હોય છે। મિત્રો, શું આ વિધાન સત્ય છે? ચાલો આપણે આ વિધાનની ચકાસણી કરી લઈએ। એક રેખા PQ દોરો અને તેના પર બે બિંદુઓ M અને N દોરો। આ બિંદુ પર ખૂણા PMA અને ખૂણા MNC ની એવી રીતે રચના કરો કે તે પરસ્પર સમાન હોય। AM અને CN ને PQ ની બીજી બાજુ લંબાવીને રેખા AB અને CD દોરો। આ બંને રેખાઓ એકબીજાને છેદતી નથી। આપણે રેખા AB અને રેખા CD પર સામાન્ય લંબ દોરીને તેની લંબાઈ પણ માપી શકીએ છીએ। આ લંબાઈ દરેક જગ્યાએ સમાન છે, તેથી આપણે કહી શકીએ છીએ કે આ રેખાઓ સમાંતર છે, એટલે કે આપેલ વિધાન સાચું છે અને આને જ આપણે અનુકોણની પૂર્વધારણાનું પ્રતીક કહીએ છીએ। શું આવી રીતે આપણે એક છેદિકા દ્વારા બે સમાંતર રેખાઓને છેદવાથી બનતા અંતઃયુગ્મ કોણ વચ્ચેનો કોઈ સંબંધ બતાવી શકીએ છીએ? ચાલો જોઈએ। આપણને આપેલું છે કે રેખાઓ સમાંતર આપેલી છે એટલે કે ખૂણા PCD અને ખૂણો MDB અનુકોણ છે, તેથી તે સમાન હશે અને ખૂણો MDB ખૂણા NDC પણ સમાન થશે કારણ કે તે અભિકોણ છે। આનાથી આપણે આ તારણ કાઢી શકીએ છીએ કે ખૂણો PCD અને ખૂણો NDC સમાન હશે। આવી જ રીતે આપણે ખૂણા QCD અને ખૂણા MDC ને સમાન સાબિત કરી શકીએ છીએ। તમે વિડીયોને રોકીને આને સાબિત કરવાનો પ્રયત્ન કરો। હવે આપણે આ પરિણામને એક પ્રમેયના રૂપમાં આવી રીતે લખી શકીએ છીએ। જો એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો અંતઃયુગ્મ કોણની પ્રત્યેક જોડ સમાન થશે। શું અંતઃયુગ્મ કોણ સમાન થવાથી આપણે રેખાઓને સમાંતર કહી શકીએ છીએ? આકૃતિને જોઈએ। આ બંને અભિકોણ છે, તેથી ખૂણો MRQ અને ખૂણો LRS સમાન થશે અને આપણને આપેલ છે કે આ બંને ખૂણા સમાન છે। આ બંને વાક્ય પરથી આપણે આ તારણ કાઢી શકીએ છીએ કે આ બે ખૂણા સમાન છે। મિત્રો, ધ્યાન આપો કે આ બંને ખૂણા અનુકોણ છે
અને અનુકોણની પૂર્વધારણાનો પ્રતીપનો ઉપયોગ કરી આપણે એ સાબિત કરી શકીએ છીએ કે રેખા AB અને રેખા LM સમાંતર રેખા છે. આ પરિણામને આપણે એક પ્રમેયના સ્વરૂપે આ રીતે લખી શકીએ છીએ. જો એક છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે કે જેથી અંતઃયુગ્મ કોણોની એક જોડ સમાન હોય તો બંને રેખાઓ પરસ્પર સમાન હોય છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આજે આપણે સમાંતર રેખા અને છેદિકાના કેટલાક ગુણધર્મો પર ચર્ચા કરી. આગળના વિડીયોમાં મળીએ. આભાર.